નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે। મિત્રો, હાલના તાજા આજના ખૂબ જ અગત્યના, જેમાં ખેડૂતોને મોટી સહાયને લઈને, ગુજરાતમાં વરસાદની આગાહીને લઈને, 1 ઓક્ટોબરથી મોંઘવારીના મારને લઈને, પીએમ કિસાન યોજનાને લઈને, મુખ્યમંત્રીની કેબિનેટ બેઠકને લઈને, પીએમ મોદીના ગુજરાત પ્રવાસને લઈને, તેમજ શાળાઓમાં દિવાળી વેકેશનને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે। તો સંપૂર્ણ માહિતી મેળવીએ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। અમે તમને સવાર, બપોર અને સાંજના તાજા સમાચાર આ ચેનલ થકી પહોંચાડતા રહીશું। મિત્રો, પ્રથમ ખેડૂત સમાચાર ઉપર એક નજર કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિના 12મા હપ્તાની લાંબી રાહનો અંત આવવાનો છે। મિત્રો, ગામડાઓમાં દરેક જગ્યાએ પીએમ કિસાનનો ઓગસ્ટ નવેમ્બરનો હપ્તો હજુ આવ્યો નથી તેવી ચર્ચા છે। મિત્રો, આ હપ્તો ગયા વર્ષે 9 ઓગસ્ટના રોજ આવી ગયો હતો, પરંતુ હજુ સુધી તેના વિશે કોઈ અપડેટ આવી નથી। જોકે મીડિયા રિપોર્ટ્સમાં જણાવવામાં આવ્યું છે કે આગામી 30 સપ્ટેમ્બર સુધીમાં તેના આગમનના અહેવાલો છે। હવે મિત્રો, વરસાદના સમાચાર ઉપર એક નજર કરીએ તો આજે પણ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે। મિત્રો, આજે રાજ્યમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, સુરત, તાપી, નર્મદા, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ સારા વરસાદની સંભાવના છે। તેમજ ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ સૌરાષ્ટ્રમાં અમરેલી તેમજ બાબરા શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો। મિત્રો, લાંબા વિરામ બાદ નવરાત્રીના ટાણે જ વરસાદે એન્ટ્રી મારી હતી, તો બીજી તરફ આ વરસાદ હવે ખેડૂતો માટે કમોસમી સાબિત થઈ રહ્યો છે। મિત્રો, કપાસ, મગફળી અને સોયાબીન સહિતના પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે। હવે મિત્રો, આગળ વાત કરીએ તો શિક્ષણ બોર્ડ દ્વારા રાજ્યની હાઈસ્કૂલોનું દિવાળી વેકેશન જાહેર કર્યા બાદ હવે પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા પણ પ્રાથમિક શાળાનું વેકેશન જાહેર કરવામાં આવ્યું છે। મિત્રો, પરિપત્ર મુજબ પ્રાથમિક શાળાઓમાં 20 ઓક્ટોબરથી લઈને 9 નવેમ્બર સુધીનું 21 દિવસનું દિવાળી વેકેશન આપવામાં આવશે। મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગામી 29 અને 30 સપ્ટેમ્બરના રોજ ગુજરાતની મુલાકાતે આવવાના છે। મિત્રો, તેઓ 2 દિવસમાં અમદાવાદ, ભાવનગર, સુરત અને બનાસકાંઠામાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવાના છે। હવે મિત્રો, આગળ વાત કરીએ તો આજે ગાંધીનગર ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મહત્વની કેબિનેટ બેઠક યોજાવાની છે। મિત્રો, આ કેબિનેટ બેઠકમાં પીએમ મોદીના કાર્યક્રમની સમીક્ષા કરાશે। તે ઉપરાંત નેશનલ ગેમ્સની તૈયારીને લઈને પણ બેઠકમાં સમીક્ષા થઈ શકે છે। એ સિવાય રાજ્યમાં ચાલી રહેલા વિવિધ આંદોલનો અને તેના નિરાકરણ બાબતે પણ બેઠકમાં ચર્ચા થઈ શકે છે। મિત્રો, ચૂંટણી પૂર્વે રાજ્યમાં મહત્વના પ્રોજેક્ટની સ્થિતિ અને કામગીરી બાબતે પણ બેઠકમાં ચર્ચા થઈ શકે છે। વધુમાં ખેડૂતોને અતિવૃષ્ટિથી સહાય આપવા માટે પણ લાંબી ચર્ચા થઈ શકે છે। મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો 1 ઓક્ટોબરથી મોંઘવારી તમને વધુ પરેશાન કરી શકે છે, કારણ કે 1 ઓક્ટોબરથી સીએનજી અને પીએનજી વધુ મોંઘા થઈ શકે છે। એટલું જ નહીં, પરંતુ ખાતરથી લઈને વીજળી પણ મોંઘા થઈ શકે છે। હકીકતમાં 30 સપ્ટેમ્બર 2022ના રોજ સરકાર ઘરેલું ગેસના ભાવની સમીક્ષા કરવા જઈ રહી છે, ત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં ગેસના ભાવમાં ભારે વધારા બાદ સરકાર પણ 1 ઓક્ટોબર 2022થી સ્થાનિક કુદરતી ગેસની કિંમતમાં મોટો વધારો કરી શકે છે।